नमस्कार मित्रों, आजना वीडियो में आपको स्वागत है। मोहित पटेल, आजना वीडियो आप जी प्रकरण 5 10 सॉरी 10 जे ए प्रकरण ने थोड़ा आगे चलाए छे, એટલે કે આપકો વિડિયો 5 છે અને ચોથા વિડિયો ની અંદર કે આગળના વિડિયો ની અંદર આપણે જે ફેરફારો છે એના ફેરફારો ની અંદર જે શારીરિક બદલાવ છે અને અવાજ ની અંદર બદલાવ છે એના વિશેનો અભ્યાસ આપણે કર્યો। હવે આજના વિડિયો ની અંદર આપણે બીજા જે ફેરફારો છે એના વિશે થોડો અભ્યાસ કરીશું। તો એની અંદર જે શારીરિક ફેરફાર છે એ ફેરફારો ની અંદર હવે નો જે ટોપિક આવે છે પ્રસ્વેદ અને તૈલી ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો। પ્રસ્વેદ એટલે કે આપણે જે પરસેવો થાય છે એ અને તૈલી ગ્રંથિઓ આપણા શરીરની અંદર જે તૈલી ગ્રંથિઓ છે એની ક્રિયાશીલતામાં વધારો, એટલે કે જે નાના હોય એટલે આ જે ગ્રંથિઓ છે એ બહુ વિકાસ શરીરવતી એની ક્રિયાશીલતા છે બહુ ઓછી હોય છે, પણ જેમ શરીર વધતું જાય છે એટલે કે ફેરફારો થતા જાય છે શરીરની, એટલે આ જે ગ્રંથિઓ છે એ એક્ટિવ થઈ જાય છે એટલે ક્રિયાશીલ બની જાય છે, એટલે પરસેવો અને તેવી ગ્રંથિઓ છે એનો ક્રિયાશીલતામાં વધારો જોવા મળે છે। તેવી ગ્રંથિઓ છે એ તેવી ગ્રંથિઓના કારણે જે છોકરા કે છોકરી હોય છે એની અંદર આ બંને જે ગ્રંથિઓ છે બંનેની અંદર ઉત્પન્ન ક્રિયાશીલતામાં વધારો થાય છે। છોકરા અને છોકરીઓ માત્ર એકની અંદર જોવા મળતી નથી આ જે ગ્રંથિઓ છે એના લીધે તેલી ગ્રંથિ જે છે એ તેલી ગ્રંથિ છે શરીરના ઉપરના ભાગે જે આપણે જે મોઢાનો ભાગ છે ત્યાં જોવા મળે છે। આપણે કદાચ આમ કરીએ તો તેલ જેવો પદાર્થ છે આપણને ઉપર જોવા મળે છે, આ ગ્રંથિઓ વધારે પડતી હોય તો એના લીધે જે ગાલ છે એની ઉપર ઓળકીઓ આપણને જોવા મળે છે જેને આપણે ખીલ કહીએ છીએ, આ આપણને યુવાનીની અંદર વધારે પડતું જોવા મળે છે। કોઈની અંદર તો મોટા મોટા જે ઓળકીઓ છે રહે છે લાંબો સમય સુધી એ ગાલ ઉપર રહે છે, તેવી ગ્રંથિમાં વધારે પડતો વધારો હોય તો એ જોવા મળે છે। હવે આપણે શરૂઆત કરીએ ટોપિકનો અભ્યાસ તરફ જઈએ કે પ્રસ્વેદ અને તેવી ગ્રંથિઓનો સ્ત્રાવ પ્રમુખ અવસ્થામાં વધી જાય છે। આ જે ગ્રંથિઓ છે બંને એ શરૂઆત એટલે કે દ્રવણ અવસ્થાની આપણી શરૂઆત થાય છે એ સમય દરમિયાન જ વધી જાય છે, પછી વધતી નથી। પછી દ્રવણ અવસ્થાનો સમય જે પૂરો થાય છે પછી એ ગ્રંથિઓ છે કે તે તેવી ગ્રંથિઓ છે તેવી ગ્રંથિઓ નોર્મલ થઈ જાય છે, ક્રિયાશીલતા છે નોર્મલી આવી જાય છે। આ ગ્રંથિઓની વધારે પડતી ક્રિયાશીલતાને કારણે કેટલીક વ્યક્તિમાં ચહેરા પર ફોડલીઓ અને ખીલ વગેરે થઈ જાય છે, આ બધું જોવા મળતું જેમ મેં વાત કરી એમ કે આ જે ગ્રંથિઓ છે એના લીધે બધાની અંદર ખીલ કે ફોડકીઓ જોવા મળતી નથી, કોઈની અંદર ખીલ કે ફોડકીઓ છે નથી જોવા મળતી ના બરાબર થાય છે। જ્યારે કેટલાક વ્યક્તિઓની અંદર આ જે છે તેવી ગ્રંથિઓનો ઉપદ્રવ વધારો છે જેના લીધે એમના મોઢા ઉપર ફોડલીઓ અથવા તો ખીલ છે જોવા મળે છે, બરોબર। હવે આ જે ગ્રંથિઓ છે કેવી રીતે કામ કરે છે આપણે અહીંયા યાદ રાખવું કે યાદ રાખવા માટે અહીંયા દર્શાવ્યું છે કે શરીરની અંદર તેલી ગ્રંથિઓ અને પ્રસ્વેદ ગ્રંથિઓ છે એના સિવાય પણ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે એ પણ મોટો ભાગ ભજવે છે, એટલે કે પ્રસ્વેદ ગ્રંથિઓ તેલી ગ્રંથિઓ તથા લાળ ગ્રંથિઓ જે કેટલીક ગ્રંથિઓ પોતાના સ્ત્રાવ વાહિનીઓ દ્વારા કરે છે, એટલે કે આ જે ત્રણ ગ્રંથિઓ છે એ પ્રસ્વેદ ગ્રંથિ તેલી ગ્રંથિ અને જે લાળ ગ્રંથિઓ છે એ આ ત્રણેય જે ગ્રંથિઓ છે એ ગ્રંથિઓ જે કેટલીક ગ્રંથિઓ પોતાનો સ્ત્રાવ એટલે કે આગળ જે સ્ત્રાવ છે એ વાહિનીઓ દ્વારા એટલે વાહિનીઓ દ્વારા થાય છે આપણા શરીરની અંદર, અહીંથી અહીં આપણે જેમ રુધિર છે નસોની અંદર ફરતું હોય છે તો એ નસોની અંદર એ લોહી છે એ ફરે છે, એવી રીતે જે આ ગ્રંથિઓ છે એ ગ્રંથિઓ નસ કરતાં પણ નાની આપણે જોઈએ છીએ અમુક જે પાતળી પાતળા રેસા જેવા આપણા હાથ શરીર ઉપર જોવા મળે છે વાહિનીઓ એની અંદર આપણા આ જે ગ્રંથિઓ છે એ ગ્રંથિઓની અંદરથી ઉત્પન્ન થતી જે તેલી ગ્રંથિ પ્રસ્વેદ ગ્રંથિ એટલે લાળ ગ્રંથિ છે એ વાહિનીઓ દ્વારા આગળ વધે છે, એટલે એના દ્વારા એનું વહન થાય છે, એમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું તો એ નાની નાની વાહિનીઓ હોય વાહિનીઓ દ્વારાથી એ આગળ વધે છે। અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અંતઃસ્ત્રાવને સીધા રુધિર પ્રવાહમાં મુક્ત કરે છે, આથી તેને નલિકાવિહીન ગ્રંથિઓ પણ કહે છે, એટલે કે અંતઃસ્ત્રાવી અંતઃસ્ત્રાવ એટલે આપણા શરીરની અંદર
જે કુદરતે આપણું જે શરીર સ્ટ્રક્ચર બનાવ્યું છે એની અંદર અમુક અમુક જે ક્રિયાઓ છે એ ક્રિયાઓ છે એ અંતઃસ્ત્રાવો દ્વારા થતી હોય છે. પિચ્યુટરી ગ્રંથિ એ પિચ્યુટરીને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ, બીજા કેટલાય અંતઃસ્ત્રાવો છે, બધા શરીરના કેટલાય જે ક્રિયાઓ છે એને લગતા હોય. આપણે વાત કરીએ કે આ જે ઉપરની જે ત્રણ ગ્રંથિઓ છે જે વી એટલે કે નાની નાની જે નલિકાઓ છે એના દ્વારા વહન થાય છે, પણ જે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે અંતઃસ્ત્રાવને વહન કરવા એમના માટે નલિકાઓ છે એની જરૂર પડતી નથી. પણ એ શું કરે છે, સીધા સીધું આપણું જે લોહી છે અંદર ભરતું જે લોહી છે એની અંદર જ એ અંતઃસ્ત્રાવ છે એડ થઈ જાય છે, અને જ્યાં એની જરૂર પડે તે અંતઃસ્ત્રાવ એનું કાર્ય કરે છે. જેમ આપણે જે ભોજન આપણે ખાઈએ છીએ અને ખાધા પછી જે ભોજનની અંદરનું જે અંતઃસ્ત્રાવ છે ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ, એ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ છે આપણા શરીરની અંદર અમુક માત્રાની અંદર જોવે, જો એ ન હોય પૂરતા પ્રમાણની અંદર તો જે લોકોને આપણે ડાયાબિટીસ કહીએ છીએ ડાયાબિટીસ થવાની પૂરેપૂરી સંભાવના રહે છે. હવે એવા જે અંતઃસ્ત્રાવો છે અથવા તો જે પિચ્યુટરી અંતઃસ્ત્રાવો છે એ અંતઃસ્ત્રાવો અથવા તો પ્રજનન અંગોને લઈને જે અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થાય છે એ અંતઃસ્ત્રાવો છે એ સીધી સીધા આપણા રુધિરની અંદર પડી જાય છે, એમના માટે નલિકાઓની જરૂર પડતી નથી. અને રુધિરની અંદર પડી જાય એટલે તરત જ એનો ઇશારો છે એ જગ્યા ઉપર મળી જાય છે. બરોબર, તો અંતઃસ્ત્રાવને વહન થવા માટે કોઈ નલિકાની જરૂર પડતી નથી, એટલે કે આ જે અંતઃસ્ત્રાવ છે નલિકા વિહીન અંતઃસ્ત્રાવ છે. એમને એક જગ્યાએ શરીરમાંથી એક જગ્યાએ બીજી જગ્યાએ જવું હોય તો એ અંતઃસ્ત્રાવ શરીરમાં અમુક ચોક્કસ ગ્રંથિઓમાંથી ઉત્પન્ન થાય અને એ ઉત્પન્ન થઈને સીધા જ રુધિરની અંદર પડી જાય, અને જે અંગો તરફ આપણે ઘણા બધા અંતઃસ્ત્રાવ બીજા છે કે જે અલગ અલગ શરીરના અલગ અલગ ક્રિયાઓની અંદર મુખ્યત્વે ભાગ ભજવે છે. પિચ્યુટરી ગ્રંથિ છે, આપણે પિચ્યુટરી ગ્રંથિ એ મગજની નીચેના ભાગની અંદર આવેલી છે જ્યાં એ પિચ્યુટરી અંતઃસ્ત્રાવ થી ઉત્પન્ન થાય છે. ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ પ્રજનનને લગતા જે અંતઃસ્ત્રાવ છે એ અંતઃસ્ત્રાવ એ બધા જ અમુક ગ્રંથિઓની અંદર ચોક્કસ ગ્રંથિઓની અંદર ઉત્પન્ન થાય છે અને સીધા રુધિરની અંદર પડે છે અને એ પોતે એમના જે કાર્ય હોય એ કાર્ય એટલે અંતઃસ્ત્રાવો છે એમને વહન થવા માટે નલિકાની જરૂર પડતી નથી, એટલે કે આ જે અંતઃસ્ત્રાવ છે નલિકા વિહીન છે અને રુધિરની અંદર સીધા પડી જાય છે. બરાબર, ખાસ યાદ રાખવાનું આપણે રાખવાનું. પછી અંતઃસ્ત્રાવો વિશે આપણે ધોરણ 10ની અંદર વધુ અભ્યાસ કરીશું, ઘણા બધા અંતઃસ્ત્રાવો છે અને અંતઃસ્ત્રાવો વિશે ખૂબ બધો અભ્યાસ છે બાકી છે અને એના વિશે એ અભ્યાસક્રમ કે કયા અંતઃસ્ત્રાવો કયા અંગમાં પ્રેરિત કરે છે એ અભ્યાસક્રમ છે એ ઘણો આગળ એટલે કે આપણા આગળના અભ્યાસક્રમમાં આપણે અભ્યાસ કરીશું એટલે આગળના ધોરણની અંદર એનો અભ્યાસ થશે. હવે બીજી વાત કરીએ કે પ્રજનન અંગોનો વિકાસ, આ જે શરીરના ફેરફારો છે એની અંદર આપણે બીજો આગળનો નવો ટોપિક પ્રજનન અંગોનો વિકાસ. આપણે પ્રકરણ નંબર 9ની અંદર પુરુષ પ્રજનન તંત્ર અને જે સ્ત્રીનું જે નર અને માદાનું જે પ્રજનન અંગો છે એ અંગો વિશેનો આકૃતિ 6 છે અભ્યાસ કર્યો એટલે એને થોડો આપણે ફરીથી અભ્યાસ કરવાનો, બુક હોય તો બુક ખોલીને એને ફરીવાર જોવાનું કે જે પ્રજનન અંગો છે માદા અને નરના તો એ અંગો વિશે થોડો અભ્યાસ કરી લેવાનો ફરી કે પ્રજનન અંગોનો વિકાસ કેવી રીતે થાય છે, એટલે કે યૌવનારંભ થાય તમામ અવસ્થા શરૂઆત થાય એટલે કે નર પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ શિશ્ના પૂર્ણતા વિકસિત થાય છે એટલે કે પુરુષની અંદર એટલે કે જે નરની અંદર જોવા મળતા જે પ્રજનન ભાગો છે એની અંદર એકાએક વિકાસ થવા માંડે છે. શિશ્ન છે, શુક્રપિંડ છે, એને લગતા શુક્રવાહિનીઓ છે, આ બધું જે છે વિકાસ થવા લાગે છે. તદુપરાંત જે શુક્રપિંડ છે એ શુક્રપિંડમાંથી શુક્રકોષનું ઉત્પન્ન થઈ જાય ઉત્પન્ન શરૂ થઈ જાય છે એટલે કે આપણા જે એક જે શુક્રપિંડ હોય છે એટલે કે બે જે શુક્રપિંડ હોય છે એ યૌવન આરંભની અંદર શુક્રકોષો છે એનું ઉત્પાદન શરૂ કરી દે છે, ત્યારબાદ નાની ઉંમરે એનું ઉત્પાદન શરૂ થતું નથી. જ્યારે પણ આપણે યૌવન આરંભની અંદર પ્રવેશ કરીએ છીએ ત્યારે એ શુક્રકોષો છે એની અંદરથી શુક્રકોષોનું નિર્માણ કરવાનું શરૂઆત કરે છે અને શુક્રવાહિની મારફતે
શરીર માં શુક્રવાની હિમાનમાંથી આગળ વધે છે અને શિશ્ન દ્વારા એ બહાર નીકળે છે. તો શુક્ર પિંડ શુક્ર કોષોનું ઉત્પાદન કરતા થઈ જાય છે. ત્યારબાદ હવે છોકરીઓની, તો છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે, એટલે કે જે અંડપિંડ જે ભાગ છે શરીરની અંદરનો જે ગર્ભાશયની બંને છેડે આપણે જેને કહીએ છીએ, જે અંડપિંડ છે એનો વિકાસ થવા માંડે છે અને એ વિકાસ થતા તથા અંડકોષો પરિપક્વ થવા લાગે છે. એટલે કે જે બે ભાગ છે, બે જોડાયેલા અંડપિંડો છે, એનો વિકાસ છે પરિપક્વ થવા માંડે છે. પહેલાં એકાચ આવે છે, પછી એનો પરિપક્વ, કેમ કે એનો સમય આવી ગયો છે પરિપક્વ થવાનો. એ સમયે બંને અંડપિંડો છે એ અંડકોષો છે એ પરિપક્વ થવા લાગે છે અને અંડપિંડમાંથી અંડકોષોનું મુક્ત થવાનું શરૂઆત થઈ જાય છે. એટલે આપણે આગળના ધોરણમાં ઘણો બધો અભ્યાસ બાકી છે આ ચેપ્ટરને લઈને, એટલે કે જે અંડપિંડ છે એમાંથી જે અંડકોષો છે એ મુક્ત થાય છે. હવે જે અંડકોષો છે એનો સમયગાળો છોકરીઓની 28 દિવસનો હોય છે, એટલે અંડપિંડ પરિપક્વ થાય એટલે ન કામ થતા તો એ અંડકોષો છે બહાર નીકળી જાય, ફરી પાછું એ ચક્ર ચાલુ થાય છે. છોકરીઓની અંદર અને છોકરાઓની અંદર શુક્રકોષોનું ઉત્પાદન થાય છે, છોકરીઓની અંદર અંડકોષોનું ઉત્પાદન શરૂઆત થઈ જાય છે. એટલે કે જે પ્રજનન અંગો છે, એટલે કે જે પ્રજનન તંત્ર છે આપણું, એ પ્રજનન તંત્રના દરેક અંગો છે એની અંદર વિકાસ થવાની શરૂઆત થઈ જાય છે, એની અંદર વિકાસ આપણને જોવા મળે છે. બરોબર. તો બંને મુદ્દાઓ પ્રસ્વેદ ગ્રંથિ તેલી ગ્રંથિઓ ક્રિયાશીલતા વધે છે યૌવનારંભની અંદર, પ્રજનન અંગોનો વિકાસ થતો આપણે જોવા, પ્રજનન તંત્ર પણ વિકસિત થતું આપણને જોવા મળે છે. એટલે કે પહેલાં આપણે શરૂઆત, એટલે ફરી વાર રિપીટ કરી દઈએ, પ્રસ્વેદ ગ્રંથિઓ જે છે અને તેલી ગ્રંથિઓ છે તરુણ અવસ્થામાં એનો જે સ્ત્રાવ છે એ વધી જાય છે. વધારે પડતી ક્રિયાશીલતાને કારણે કેટલીક વ્યક્તિઓની અંદર વધારે પડતા પ્રસ્વેદ ગ્રંથિ અથવા તેલી ગ્રંથિનું થતું હોય શરીરની અંદર વધારે, તો ફોડલી અથવા તો ખીલ છે એ મોઢા ઉપર આપણને જોવા મળે છે. એમ પણ તમે સામાન્ય બેઠા હોય અને થોડો સમય પછી આપણા ગાલ ઉપર છે આંગળી તમે કરશો તો આપણને તેલ જેવો જે ભાગ છે એ આપણને જોવા મળશે, પણ જેની અંદર વધારે થતો હોય તો ખીલ અને ફોડકીઓ થવાની સંભાવના પૂરેપૂરી રહે છે. એટલે આપણે પ્રસ્વેદ ગ્રંથિ તેલી ગ્રંથિ જે લાળ ગ્રંથિઓ છે એનું વહન શરીરની અંદર નલિકાઓ દ્વારા થાય છે, નાની નાની જે વાહિનીઓ છે એ વાહિનીઓ દ્વારા થતું જોવા મળે છે. આપણા મોઢાની અંદર જે લાળ છે એ લાળ છે વહન છે નાની વાહિનીઓ હોય એના દ્વારા થાય. જ્યારે અંતઃસ્ત્રાવ છે એટલે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે એ શરીરમાં અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે અને એ અંતઃસ્ત્રાવો છે સીધે સીધા રુધિરની અંદર મળે છે અને જે જગ્યાએ જે અંતઃસ્ત્રાવનું કાર્ય હોય એ જગ્યાએ પહોંચે છે અને કાર્ય સંપૂર્ણ થાય છે. એટલે આપણે કહી શકીએ કે જે તેલી ગ્રંથિ લાળ ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિ છે નલિકા દ્વારા વહન પામે છે અને જ્યારે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓમાંથી જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે એ નલિકાથી એ રુધિરની અંદર સીધે સીધો મળે છે અને જે તે અંગોને જે તે અંતઃસ્ત્રાવ છે એ કાર્ય કરવા મદદ કરે છે. બરોબર મિત્રો. હવે પ્રજનન અંગોનો વિકાસ, તો પ્રજનન અંગોની અંદર છોકરાઓ અને છોકરીઓની અંદર શુક્રપિંડ શિશ્ન છોકરાઓની અંદર શુક્રપિંડનો વિકાસ શિશ્ન અને એના જે લગતા જે બીજા જે અંગો છે એનો વિકાસ છે જોવા મળે છે. જ્યારે પણ યૌવનારંભ શરૂઆત થાય એટલે જે શુક્રપિંડ છે એ શુક્રકોષોનું ઉત્પાદન શરૂ કરી દે છે. છોકરીઓની અંદર પણ જે અંડપિંડ છે એનો વિકાસ થવા લાગે છે અને અંડપિંડ છે પરિપક્વ થવા લાગે છે, જેથી યૌવનારંભની અંદર છોકરો અને છોકરી એ પ્રસન્ન કરવા યોગ્ય બને છે. થેન્ક યુ. હવે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ, નવા ટોપિક સાથે આપણે મળીશું, તો નવો વિડીયોમાં આપણે મળીશું મિત્રો. તો થેન્ક યુ મિત્રો.